लॉकडाउन परिस्थिति में तक्षशिला विद्यालय बाहर में ऑनलाइन शिक्षण कार्य में आप सर्वे हार्दिक स्वागत है। हूँ वारण बर्देव। आपने अगाउना लेक्चर में अंदर भण्या के प्राकृतिक संख्याओं, पूर्ण संख्याओं, पूर्णांक संख्याओं, सम्मेय संख्याओं, असम्मेय संख्याओं, वास्तविक संख्याओं एम सम्मेय संख्या संख्या रेखा पर निरूपण करता आपने शीख्या। हवे लेक्चर नंबर 3 एनी अंदर असम्मेय संख्या संख्या रेखा पर निरूपण करता आपने शीखीश। तो चालो विद्यार्थी मित्रों असम्मेय संख्या संख्या रेखा पर निरूपण करिए। तो जो मित्रों प्रथम वर्गमूल 2 संख्या रेखा पर निरूपण करो। अहीं जो वर्गमूल 2 संख्या रेखा पर निरूपण करवानुं छे तो वर्गमूल 2 ना 2 भाग पाड़िए क्या तो 1 प्लस 1 बराबर 5 होय तो 4 प्लस 1 7 होय तो 6 प्लस 1 आ रीते 2 भाग पाड़वानुं। पछी जे भाग पाड्यो छे एनुं वर्गमूल शोधवानुं। तो अहीं जो मित्रों एक नो वर्गमूल शू थाय एक एने कई रीते दर्शाई शकाय एक नो वर्ग बीजो भाग पण एक छे तो एनु वर्गमूल शू थाय एक एने कई रीते दर्शाई शकाय एक नो वर्ग। अहीं आपणे बे भाग पाड्या ए बे बन्ने भागनुं वर्गमूल शोध्युं। हवे जो मित्रों जे प्रथम भाग छे ए शू थशे ए पायो तो जे प्रथम भाग छे ए पायो दर्शावानो छे। तो मित्रों आपने हवे संख्या रेखा पर आलेखन करिए। तो जो मित्रों अहींयो जे प्रथम भाग नी अंदर एक आपेलो छे तो सौ प्रथम संख्या रेखा पर बिंदु ओ दर्शावीए तो संख्या रेखा पर बिंदु ओ दर्शावी। हवे ओ थी एक एकम अंतरे एक एकम एटले તમે 2 સેન્ટીમીટર પણ લઈ શકો 3 સેન્ટીમીટર પણ લઈ શકો અને 1 સેન્ટીમીટર પણ લઈ શકો તમારી અનુકૂળતા મુજબ તમે લઈ શકો। તો બિંદુ O થી 1 એકમ અંતરે બિંદુ A દર્શાવો। આ આપણી રચનાનો પ્રથમ મુદ્દો થશે। હવે બિંદુ A થી શિરોલંબ રેખાની દિશામાં 1 એકમ અંતરે બિંદુ B દર્શાવો। જે અંતર O થી A નું હતું એ જ અંતર A થી B નું થશે। હવે જુઓ મિત્રો રચનાનો ત્રીજો મુદ્દો પાયથાગોરસ પ્રમેય મુજબ હવે OB કર્ણ થશે બરાબર શિરોલંબ રેખાની દિશામાં દર્શાવી તો આ ખૂણો કેટલાનો થાય 90 અંશનો તો અહીંયા કર્ણ કયો થાય OB થાય બરાબર। તો હવે આપણે પાયથાગોરસ પ્રમેય લગાવીએ તો પાયથાગોરસ પ્રમેય મુજબ શું થાય અહીંયા પાયથાગોરસ પ્રમેયની અંદર છે કે કર્ણનો વર્ગ કરીએ તો બે બાજુઓના વર્ગોના સરવાળા બરાબર થાય બરાબર। તો અહીંયા જુઓ પાયથાગોરસ પ્રમેય મુજબ અહીંયા કર્ણ કયો થાય ઊભી થાય કારણ કે કાટખૂણાની સામેની બાજુને શું કહેવાય કર્ણ। તો કર્ણનો વર્ગ એટલે કે ઊભીનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોનો સરવાળો બે બાજુઓ કઈ થાય આ કર્ણ થાય। આ ત્રિકોણ છે તો એ ત્રિકોણની અંદર બે બાજુઓ કઈ OA અને AB તો OA સ્ક્વેર પ્લસ AB સ્ક્વેર। હવે જુઓ મિત્રો અહીંયા ઓ થી એ નું માપ આપણે કેટલું લીધું હતું એક એકમ લીધું હતું તો ઓ એ ની જગ્યાએ આપણે કેટલા લખીએ એક લખીએ તો અહીંયા શું થશે ઓ એ નું માપ એક એકમ એટલે કે એક નો વર્ગ। આપણે ઓ એ નું માપ તો એક જ લીધું હતું પણ ઓ એ નો વર્ગ હતો એટલા માટે એક નો વર્ગ લખવો પડે પ્લસ એ બી નું માપ શિરોલંબ રેખાની દિશામાં કેટલા અંતરે બી બિંદુ દર્શાવી દો એક એકમ અંતરે
तो ए बी नु माप केटलू हतु एक अहीं ए बी नो वर्ग छे तो एक नो वर्ग हवे जो मित्रों एक नो वर्ग केटलो थाय एक प्लस एक नो वर्ग शू थाय एक हवे जो मित्रों वन प्लस वन केटला थाय बे तो ओबी स्क्वेर बराबर बे हवे जो मित्रों आपणे ओबी नु माप शोधवानुं छे तो आ वर्ग छे ए आ बाजु आवी जाय बराबर वर्ग छे ए बराबर नी बीजी बाजुए आवे तो बीजी बाजुनी जे संख्या छे ए संख्या वर्गमूळ मां आवी जाय तो ओबी बराबर शुं थाय वर्गमूळ मां बे बराबर हवे ओबी नुं माप आपणने केटलुं मळ्युं वर्गमूळ मां बे हवे जो मित्रों एना पछीनो नेक्स्ट टॉपिक એટલે કે નેક્સ્ટ મુદ્દો તો ઓબીનું માપ વર્ગમૂળમાં બે થયું હવે ઓબી જેટલી ત્રિજ્યા લઈ અહીંયા જોજો મિત્રો ઓને કેન્દ્ર ગણવાનું છે બી જેટલી ત્રિજ્યા લેવાની છે ઓબી જેટલી ત્રિજ્યા લઈ બિંદુ ઓને કેન્દ્ર ગણી સંખ્યા રેખાને છેદતો ચાપ રચવાનો છે ખાસ મિત્રો આ જ યાદ રાખજો કે ત્રિજ્યા કેટલી લેવાની છે ओ थी बी सुधीनी त्रिज्या लेवानी अयो परिकरनो अणीवाळो भाग राखवानो अन पेन्सिलनो अणीवाळो भाग बिंदु बी दर्शावेलु छे त्यो राखवानो त्योथी संख्या रेखाने छेदतो चाप रचवानो आ चाप जे बिंदुमां छेदे छे त्यो बिंदु एम दर्शावानो हवे जोजो मित्रो रचनानो मुद्दो ओबी जेटली त्रिज्या लई बिंदु ओने केन्द्र गणी संख्या रेखा ने छेद तो चाप रचो आपने चाप नी रचना करी हवे आ चाप जो छेदे छे आ चाप संख्या रेखा ने जे बिंदु मा छेदे छे ए जग्याए बिंदु एम दर्शाव तो अहीं आपने बिंदु एम दर्शाव्यु हवे ओ थी एम नु माप केटलुं थशे वर्गमूळ मा बे बराबर तो अहीं ओ एम बराबर ओ एम बराबर रूट टू थे तो मित्रों के सहलू और सरल है असम्य संख्या संख्या रेखा पर निरूपण करव तो हम अपने आना पी बीजू एक उदाहरण जो लीए कि वर्गमूल में त्रन संख्या रेखा पर निरूपण तो मित्रों आपने आज मुद्दों ये नोट डाउन करवानो कारण कि नोट डाउन करशो अने जाते एक बार प्रेक्टिस् करशो तो ते आ मुद्दा ने सरलता समझी सकसो बराबर तो विद्यार्थी मित्रों आपने हवे वर्गमूल में त्रण संख्या रेखा पर निरूपण करिए थैंक यू विद्यार्थी मित्रों हवे आपने वर्गमूल में त्रण संख्या रेखा पर निरूपण करता शीखिए चलो मित्रों आपने हवे वर्गमूल में त्रण संख्या रेखा पर निरूपण करिए तो वर्गमूल में बे प्लस एक रूट त्रण छे बराबर तो आपने कई रीते लखी सकिए बे वत्ता एक टू प्लस वन हवे जो मित्रों अहीं जे बे छे एनु वर्गमूळ शोधवानुं हवे आपने बे नुं वर्गमूळ शोधीए तो शुं थाय तो जो मित्रों बे नुं वर्गमूळ आपने सीधी रीते तो पूर्णांक संख्या मळतुं नथी तो वर्गमूल में बे गुण्या बे करिए तो शू थाय वर्गमूल में बे गुण्या बे बराबर वर्गमूल में चार चार नु वर्गमूल शू थाय चार नु वर्गमूल बे बराबर तो बे नु वर्गमूल शोधीए तो शू मळे आपणने वर्गमूल में बे तो अहीं बे नु वर्ग करिए वर्गमूल में बे नो वर्ग बराबर प्लस एक नु वर्गमूल शोधीए तो आपणने शू मळे छे એટલે એકનો વર્ગ હવે આપણે આના બે ભાગ પાડ્યા વર્ગમૂળમાં બેનો વર્ગ પ્લસ એકનો વર્ગ હવે જે પ્રથમ ભાગ છે એ પ્રથમ ભાગ શું થશે તો પ્રથમ ભાગ છે એ પાયો થશે બરાબર તો અહીંયા પાયાનો વર્ગ છે તો જે વર્ગમૂળમાં બે છે એ આપણે પાયો લઈએ તો સંખ્યા રેખા દોરી संख्या रेखा ऊपर कोई पण जगह बिंदु ओ दर्शाओ
બિંદુઓ દર્શાવ્યું. હવે ત્યાંથી વર્ગમૂળમાં બે એકમ અંતર, અહીંયાથી બિંદુ ઓ થી વર્ગમૂળમાં બે એકમ અંતરે, એટલે એકમ અંતર તમે કોઈ પણ લઈ શકો, એક સેન્ટીમીટર લઈ શકો, બે સેન્ટીમીટર લઈ શકો, બરાબર. તો અહીંયા વર્ગમૂળમાં બે એકમ અંતરે આપણે કોઈ એક બિંદુ એ દર્શાવ્યું, બરાબર. હવે જો મિત્રો ઓએ નું અંતર કેટલું થયું? વર્ગમૂળમાં બે. હવે આ રચનાનો પ્રથમ મુદ્દો કયો થાય? તો બિંદુ ઓ થી વર્ગમૂળમાં બે એકમ અંતરે બિંદુ એ દર્શાવો. પછી બિંદુ એ થી જો બીજો ભાગ કયો હતો? એક હતો. તો બિંદુ એ થી શિરોલંબ રેખાની દિશામાં, શિરોલંબ રેખા કેવી હોય તો ખબર છે ને મિત્રો, જે ઊભી હોય એને શું કહેવાય? આલેખમાં શિરોલંબ રેખા. તો બિંદુ એ થી એક એકમ અંતરે, એ થી બી નું અંતર કેટલું લેવાનું છે? એક એકમ. તો એક એકમ અંતરે બિંદુ બી દર્શાવો. હવે જુઓ મિત્રો, એક એકમ અંતરે બિંદુ બી દર્શાવ્યું, તો હવે કર્ણ કયો થયો? તો કર્ણ થાય ઓબી. રચનાનો બીજો મુદ્દો, બિંદુ એ થી શિરોલંબ રેખાની દિશામાં બિંદુ બી દર્શાવો, જેનું અંતર એક એકમ લેવાનું છે. હવે કર્ણ કયો થાય? તો કર્ણ ઓબી. તો ઓબી નો વર્ગ પાયથાગોરસ પ્રમેય મુજબ કાટખૂણાની સામેની બાજુને શું કહેવાય? કર્ણ. તો અહીંયા કર્ણનો વર્ગ કેટલો હોય? તો બે બાજુઓના વર્ગોના સરવાળા બરાબર હોય, બરાબર. તો ત્રિકોણ OAB, ત્રિકોણ OAB માં OB કર્ણ થાય, તો બે બાજુઓ કઈ કઈ થાય? તો OA અને AB. તો OB નો વર્ગ બરાબર OA નો વર્ગ પ્લસ AB નો વર્ગ. હવે OA નું માપ કેટલું હતું? OA નું માપ એક એકમ હતું. OA નું માપ વર્ગમૂળમાં બે એકમ હતું અને AB નું માપ એક એકમ હતું. તો OA ની જગ્યાએ કેટલા લખીએ? વર્ગમૂળમાં બે. અહીંયા OA નો વર્ગ હતો, તો વર્ગમૂળમાં એ બે નો વર્ગ કર્યો. પ્લસ AB નું માપ કેટલું હતું? એક. તો એક નો વર્ગ કર્યો, બરાબર. હવે જો મિત્રો વર્ગ વર્ગમૂળ કેન્સલ કરી દઈએ, તો શું થાય? બે પ્લસ એકનો વર્ગ શું થાય? એક. બે વત્તા એક કેટલા થાય? ત્રણ. તો OB સ્ક્વેર બરાબર કેટલા મળે? ત્રણ. તો OB નું માપ, આપણે OB નું માપ શોધવાનું છે, બરાબર. તો OB નો વર્ગ મળ્યો, OB નો વર્ગ કેટલો મળ્યો? ત્રણ. આ વર્ગ પેલી બાજુ જાય તો શું થાય? પેલી બાજુની સંખ્યા એ વર્ગમૂળમાં આવી જાય, તો OB બરાબર વર્ગમૂળમાં ત્રણ. હવે OB જેટલી ત્રિજ્યા લઈ, જો આ મિત્રો કોને કેન્દ્ર ગણવાનું છે, અને OB જેટલી ત્રિજ્યા લેવાની છે, OB જેટલી ત્રિજ્યા લઈ સંખ્યા રેખાને છેદતો ચાપ રચવાનું. આ ચાપ સંખ્યા રેખાને જે બિંદુમાં છેદે એ જગ્યાએ બિંદુ N દર્શાવવાનું. હવે જે આપણે બિંદુ N દર્શાવ્યું છે, જો રચનાનો મુદ્દો થશે, હવે OB જેટલી ત્રિજ્યા લઈ બિંદુ ઓને કેન્દ્ર ગણી સંખ્યા રેખાને છેદતો ચાપ રચો. આ રચનાનો મુદ્દો થશે. એના પછીનો નેક્સ્ટ મુદ્દો, આ ચાપ જો છેદે એને N નામ આપો. અહીંયા આપણે શું નામ આપ્યું છે? N. આગળની રચનામાં શું નામ આપીતું? N. તો મિત્રો સંખ્યા રેખા પર અસમી સંખ્યાનું નિરૂપણ કરવા માટેની આ ટૂંકી પદ્ધતિ છે. એનાથી લોંગ પદ્ધતિ દ્વારા પણ તમે કરી શકો, વર્ગમૂળમાં બે દર્શાવી શકો, એના પછી શિરોલંબ રેખાની દિશામાં કોઈ બિંદુ દર્શાવો, એ પ્રમાણે પણ તમે કરી શકો. પણ આ જે પદ્ધતિ દ્વારા ટૂંકમાં તમે
गणतरी कर सको बराबर। तो आ चाप जो एन नाम आप पी एना पी नेक्स्ट मुद्दों हमें आपने वर्गमूल में त्रण मिली गयु तो हमें ओ एन बराबर रूट त्रण थे। तो मित्रों आपने शीखी गया आगळना लेक्चर में वर्गमूल बे नु निरूपण करता अहीं आपणे वर्गमूल त्रण नु निरूपण कर्युं। तो विद्यार्थी मित्रों आपणे हवे एक्सरसाइज नंबर 1.2 जोईए बराबर। एक वार तमे आ जे मुद्दाओ छे ए बधा नोट डाउन करी देजो जेथी तमे सरळताथी समजी शको। तो चलो विद्यार्थी मित्रों हवे एक्सरसाइज नंबर 1.2 जोईए, एक वार नोट डाउन करी देजो। चलो विद्यार्थी मित्रों आपने हवे एक्सरसाइज नंबर 1.2 જોઈએ। તો એક્સરસાઇઝ નંબર 1.2 ની અંદર પ્રશ્ન નંબર 1, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય કારણ સહિત જણાવો। જો મિત્રો આપણે વિધાન સત્ય કે અસત્ય એ આગળના જે દર્શાવેલી ફોર્મ્યુલા એ ફોર્મ્યુલા ઉપરથી તમારે નક્કી કરવાનું છે કે વિધાન સત્ય છે કે અસત્ય। અહીંનો પ્રથમ વિધાન કયું છે, દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે। તો મિત્રો અહીંયા જો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા, આપણે નીચેથી ઉપરની બાજુએ જવાનું છે બરાબર। તો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા કહેવાય કે ન કહેવાય, કહેવાય કેમ નહીં। તો જો મિત્રો દરેક આ વિધાન સત્ય છે કારણ કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, કારણ કે વાસ્તવિક સંખ્યાઓની અંદર સમય અને અસમય એમ બંને સંખ્યાઓ બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે, કારણ કે વાસ્તવિક સંખ્યાઓનો ઘન શું દર્શાવે છે। તો આપણા ગણિતની અંદર જે બધા જ શબ્દો આવે છે એ બધા વાસ્તવિક સંખ્યા ઘન દર્શાવે છે બરાબર। તો જો મિત્રો આ વિધાન સત્ય છે કારણ કે વાસ્તવિક સંખ્યામાં સમય અને અસમય સંખ્યાઓ એમ બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે બીજા વિધાનની ચર્ચા કરીએ। તો જો મિત્રો બીજું વિધાન શું કહેવા માગે છે, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે, અહીંયા જો સંખ્યા રેખા પર ઋણ સંખ્યાઓ પણ આવેલી હોય અને ધન સંખ્યાઓ પણ આવેલી હોય, અને જે ધન સંખ્યાઓ હોય એને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ કહીએ છીએ। તો સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે, એમ એ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે, રૂટ એમ સ્વરૂપનું હોય છે, એટલે કે દરેક પ્રાકૃતિક સંખ્યાનું વર્ગમૂળ નીકળી શકે છે। તો ના વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રાકૃતિક સંખ્યાનું વર્ગમૂળ આપણે કાઢી શકતા નથી, કેમ, કારણ કે જો એકનું વર્ગમૂળ તમે કાઢો તો એક નીકળે, પણ બેનું વર્ગમૂળ એ તમે કાઢી શકતા નથી, એટલે કે બેનું વર્ગમૂળ તો નીકળે પણ પૂર્ણાંક સંખ્યાની અંદર મળતું નથી, તો ત્રણનું વર્ગમૂળ પણ પૂર્ણાંક સંખ્યામાં મળતું નથી, ચારનું વર્ગમૂળ તમે કાઢી શકો પણ દરેક સંખ્યાનું વર્ગમૂળ કાઢી શકાતું નથી। તેથી દરેક પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે, આ વિધાન કેવું થાય, અસત્ય। તો આ વિધાન અસત્ય છે કેમ, કારણ કે બધી જ પ્રાકૃતિક સંખ્યાનું વર્ગમૂળ એ પૂર્ણાંક સંખ્યા મળતું નથી। તો સમજાને વિદ્યાર્થી મિત્રો કેટલું સહેલું અને સરળ છે આપણું ગણિતનું ચેપ્ટર। તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આગળના વિધાનની ચર્ચા કરીએ। તો જો વિદ્યાર્થી મિત્રો ત્રીજું વિધાન, ત્રીજા વિધાનની અંદર શું કહેવા માગે છે, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમ્ય સંખ્યા છે। તો મિત્રો દરેક વાસ્તવિક સંખ્યા હોય એને અસમ્ય સંખ્યા કહી શકાય, તો ના, તો આ વિધાન કેવું આવે, અસત્ય, કારણ કે દરેક વાસ્તવિક સંખ્યાને અસમ્ય સંખ્યા ના કહી શકાય, એ સમય પણ હોઈ શકે, સમજાય ને મિત્રો। તો આ વિધાન કેવું આવે, તો આ વિધાન અસત્ય છે કારણ કે વાસ્તવિક સંખ્યામાં સમય સંખ્યાનો પણ સમાવેશ થઈ જાય છે બરાબર। તો દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા ના પણ હોઈ શકે, સમજાય ને। હવે
आपने प्रश्न नंबर बे नी चर्चा करी। तो जो मित्रों प्रश्न नंबर बे शू कहवा मांगे छे, शू दरेक दंड पूर्णांक नो वर्गमूळ असंभव संख्या होय छे? आवो ज प्रश्न एक आपणे आगळ जोई चुक्या बरोबर। दरेक दंड पूर्णांक नो वर्गमूळ असंभव संख्या होय छे, तो दरेक दंड पूर्णांक नो वर्गमूळ असंभव संख्या होतुं नथी, कारण के घणी बधी एवी संख्याओ छे के जेनुं वर्गमूळ आपणे काढी शकीए छीए, बराबर ने? तो जो मित्रों आ विधान असत्य छे। पछी तमारे जणावानुं छे जो ना तो एवी एक संख्यानुं उदाहरण आपवानुं छे के जेनुं वर्गमूळ समय संख्या होय, तो एवा तमे कोई पण उदाहरण आपी शको। एकनुं वर्गमूळ केटलुं थाय? एक। चारनुं वर्गमूळ केटलुं थाय? बे। नवनुं वर्गमूळ केटलुं थाय? ત્રણ। સોળનું વર્ગમૂળ કેટલું થાય? ચાર। સમજાને? તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ। તો આગળ આપણે બે ઉદાહરણો જોયા હતા કે વર્ગમૂળમાં બે નું સંખ્યા રેખા પર નિરૂપણ અને વર્ગમૂળમાં ત્રણ નું સંખ્યા રેખા પર નિરૂપણ, એ જ પ્રમાણે વર્ગમૂળ પાંચ નું સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે। તો જો મિત્રો વર્ગમૂળ પાંચ નું સંખ્યા રેખા પર નિરૂપણ કરીએ છીએ તો વર્ગમૂળ પાંચના પહેલા બે ભાગ પાડવા પડે। તો વર્ગમૂળ પાંચના બે ભાગ તમે ચાર વત્તા એક પાડી શકો, બરોબર? ચારને એક કેટલા થાય? પાંચ। અહીંયા પરિણામ બદલાવવું જોઈએ નહીં। અહીંયા જો પછી જે ભાગ પાડ્યા એ સંખ્યાનું વર્ગમૂળ કાઢવાનું છે, તો અહીંયા ચારનું વર્ગમૂળ કાઢીએ તો કેટલું થાય? બે। એકનું વર્ગમૂળ કાઢીએ તો કેટલું થાય? એક। એને આપણે વર્ગ સ્વરૂપે દર્શાવીએ તો બે નો વર્ગ પ્લસ એક નો વર્ગ એ પ્રમાણે દર્શાવી શકાય। હવે જો મિત્રો જે પ્રથમ સંખ્યા છે એ આપેલી સંખ્યાનો એટલે કે સંખ્યા રેખા પરનું શું થશે? પાય। અને જે બીજી સંખ્યા આપેલી છે એ શું થશે? તો એ શિરોલંબ રેખા પરનું બિંદુ। તો જો મિત્રો આપણે સંખ્યા રેખા પર નિરૂપણ કરીએ તો પહેલા સૌ પ્રથમ એક સંખ્યા રેખા દોરવી પડે, તો અહીંયા સૌ પ્રથમ સંખ્યા રેખા દોરી, પછી એના પર કોઈ એક બિંદુ ઓ દર્શાવવાનું। તો રચનાનો પહેલો મુદ્દો થાય કે સંખ્યા રેખા પર કોઈ એક બિંદુ ઓ દર્શાવો, કોઈ પણ જગ્યાએ તમે દર્શાવી શકો, બરાબર ને? તો જો મિત્રો બિંદુ ઓ દર્શાવ્યા પછી અહીંયા વર્ગમૂળની અંદર જે પ્રથમ અંક કયો હતો? બે, બરાબર? તો બિંદુ ઓ થી આ જે અંતર છે એ કેટલું લેવાનું છે? બે એકમ। એની અંદર તમે એક એકમ બરાબર એક સેન્ટીમીટર પર લઈ શકો છો, બે સેન્ટીમીટર પર લઈ શકો છો, બે એકમ અંતર લેવાનું એની અંદર તમે બે સેન્ટીમીટર પર લઈ શકો, ત્રણ સેન્ટીમીટર તમારી પોતાની અનુકૂળતા મુજબ લઈ શકો, બરાબર ને? તો જો મિત્રો અહીંયા ઓથી બે એકમ અંતરે બિંદુ એ દર્શાવ્યું, હવે ઓથી એનું અંતર બે એકમ થયું, પછી બિંદુ એ થી આ જે બિંદુ એ જે આપણે બેના સ્થાને દર્શાવેલું છે પણ અહીંયા બધું ભેગુણા થઈ જાય એટલા માટે મેં નીચેની બાજુએ લખેલું છે, બરાબર ને? તો અહીંયા જો બિંદુ એ થી શિરોલંબ રેખાની દિશાએ અહીંયાથી સીધી રેખામાં શિરોલંબ રેખા આલેખ પર કેવી હોય? તો જે ઊભી રેખા હોય એને શું કહેવાય? શિરોલંબ રેખા। તો જો મિત્રો બિંદુ એ થી એક એકમ અંતરે બિંદુ બી દર્શાવ્યું, આ જે અંતર હતું એ કેટલું હતું? બે એકમ, એનાથી અડધું અંતર આ થવું જોઈએ, બરાબર ને? તો એ થી એક એકમ અંતરે બિંદુ બી દર્શાવ્યું। હવે ઓબી રચો, ઓબી ની તમે રચના કરશો તો ત્રિકોણ કયો તૈયાર થશે? ઓ એ બી, બરાબર ને? તો જો ત્રિકોણ ઓ એ બી અહીંયા બી બિંદુ શિરોલંબ રેખાની દિશામાં દર્શાવ્યું હતું, તો આ ખૂણો કેટલા અંશનો બને? 90 અંશનો। તો જો મિત્રો આ 90 અંશનો ખૂણો બનતો હોય તો કાટખૂણાની સામેની બાજુને શું કહેવાય? તો કર્ણ કહેવાય, બરાબર? હવે આપણો કર્ણ કયો થાય? ઓબી, બરાબર ને? તો હવે જો ઓબી કર્ણ લઈએ તો પાયથાગોરસ પ્રમેય મુજબ અહીંયા પાયથાગોરસ પ્રમેય મુજબ શું થાય? કર્ણનો વર્ગ એ બે બાજુઓના વર્ગોના સરવાળા બરાબર થાય। તો અહીંયા ઓબી નું માપ કેટલું થાય? ઓએ નો વર્ગ અને એબી નો વર્ગ કરીએ એટલું થાય। તો હવે જો મિત્રો પાયથાગોરસ પ્રમેય લગાવીએ તો અહીંયા શું થાય? ઓબી સ્ક્વેર બરાબર ઓએ સ્ક્વેર પ્લસ એબી સ્ક્વેર। અહીંયા જો ઓથી એનું માપ આપણે કેટલું લીધું હતું?
બે એકમ બરાબર ને તો અહીંયા OA ની સ્થાને શું લખીએ બે અહીંયા OA નો વર્ગ હતો તો અહીંયા બે નો પણ વર્ગ કર્યો પ્લસ AB AB નું માપ આપણે કેટલું લીધું હતું એક એકમ તો અહીંયા એક અને AB AB નો વર્ગ હતો એટલે આપણે એક નો પણ વર્ગ કર્યો હવે જો મિત્રો બે નો વર્ગ કેટલો થાય 4 પ્લસ એક નો વર્ગ કેટલો થાય 1 બરાબર 4 વત્તા 1 બરાબર કેટલા થાય 5 હવે જો મિત્રો OB સ્ક્વેર બરાબર આપણને કેટલા મળ્યા 5 આપણે તો OB નું માપ શોધવાનું છે તો અહીંયા OB બરાબર આ વર્ગ પેલી બાજુ જાય બરાબર ની પેલી બાજુ તો જે આપેલી સંખ્યા હોય એનું શું થઈ જાય એ સંખ્યા વર્ગમૂળમાં આવી જાય તો OB બરાબર રૂટ 5 હવે આપણને OB નું માપ મળ્યું વર્ગમૂળમાં 5 હવે જો મિત્રો કોને કેન્દ્ર ગણવાનું છે અને B સુધીની ત્રિજ્યા લેવાની છે એટલે કે B ઉપર પેન્સિલનો અણીવાળો ભાગ રાખવાનો અને O ઉપર પરિકરનો અણીવાળો ભાગ રાખવાનો OB જેટલી ત્રિજ્યા હોય સંખ્યા રેખાને છેદતો ચાપ રચવાનો અહીંયાથી OB જેટલી ત્રિજ્યા લીધી સંખ્યા રેખાને છેદતો ચાપ રચ્યો આ ચાપ સંખ્યા રેખાને જે બિંદુમાં છેદે છે એ જગ્યાએ બિંદુ M દર્શાવો હવે આપણે M દર્શાવ્યું તો એનો મુદ્દો પણ લખીએ હવે OB જેટલી ત્રિજ્યા લઈ બિંદુ O ને કેન્દ્ર ગણી સંખ્યા રેખાને છેદતો ચાપ રચો પછી આના પછીનો નેક્સ્ટ મુદ્દો કે આ ચાપ જે બિંદુમાં છેદે એ જગ્યાએ બિંદુ M દર્શાવો જેથી O થી M નું માપ કેટલું થાય વર્ગમૂળમાં 5 થશે તો મિત્રો આપણે સંખ્યા રેખા પર વર્ગમૂળમાં 5 નું આલેખન કર્યું હવે વર્ગમૂળ કુંતલની રીતે આગળના નેક્સ્ટ ટોપિકની અંદર વર્ગમૂળ કુંતલની રીતે સંખ્યા રેખા પર નિરૂપણ કરતો શીખીશું બરાબર ને અને ભૌતિક રીતે પણ આપણે સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો એકવાર તમે આ જે મુદ્દા છે તે નોટ ડાઉન કરી દેજો અને જોજો જો કોઈ મુદ્દાની અંદર સમજણ ના પડે તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને મોકલી શકો છો થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો થોડી વાર